विद्यार्थी मित्रों आज आप धोरण आठनी अंदर सामाजिक विज्ञान विषय उद्योग की अंदर अगौना लेक्चर में आप चर्चा करेंगे सूत्राव कापट विषय। तो सूत्राव कापट भारत के अंदर पर पूरा विश्व के अंदर सूत्राव कापट की मांग है। सूत्राव कापट मानव जीवन के अंदर घणा उपयोगी महत्व है बराबर है जेने आधार आज आप अवनवे कपड़ा उद्योग नाना मोटा शहरों की अंदर विकास पाए थे। अपने बात करती है सूत्राव कापड़ विषय भारत की अंदर जो महत्व से विषय हमें सूत्राव कापड़ ने जो प्रथम मुंबई की अंदर स्थापना इना पीछे आप जो भारत की अंदर आ उद्योग बहुत मोटा भाग है एम आप बात करिए गुजरात की अंदर अमदावाद। तो गुजरात की अंदर अमदावाद की बात करें तो अमदावादी अंदर सूत्राव कापड़ आज पर बहुत मोटा पाये उद्योग व्यापार उद्योग धंधो चालू है। ये सौ प्रथम अमदावादी अंदर जो है तो अमदावाद एक सूत्राव कापड़ मैं धगधगत जानत महत्व नगर थू बराबर वर्षों पहला हजारों मिलों अमदावादी अंदर आ कापड़ उद्योग स्थापाई आज जो कि मिलों प्रमाण ऊँचू है पर तेम छता सूत्राव कापड़ की मांग मे अमदावाद आज पर चालू है। बीजी बात करें तो जापान अंदर जापान देश है एना ऊर्षा कुछ एक शहर है जो क्षेत्र है प्रदेश है क्यों कापड़ी मिलो आए मोटा भागे उद्योग धंधो वेचायेलो परंतु ये ऊर्षा कर रमणीय जमीन विस्तार खुला मैदान अंदर आयो क्यों नदियों भरपूर प्रवाह है एट पानी जत्थो मिले तमज माल परिवहन और सामान परिवहन सड़क मार्ग पर जल मार्ग द्वारा सरलता एक जगह बीजी जगह आ ऊर्षा शहर की अंदर माल सामान वहन थी सके काचो माल पर तरत मिली रहे आ ऊर्षा शहर है जापान अंदर उद्योग क्षेत्र में बहुत आगे बढ़त शहर है सूत्राव कापड़ उद्योग है साथ बीजा ना मोटा अनेक उद्योगों आ ऊर्षा अंदर जवाब है। बात करें तो आगे महिती करती तो आज आप जुए के माहिती तकनीक आज विश्व की अंदर टेक्नोलॉजी युग आवा आईटी बराबर है टेक्नोलॉजी युग आवा महिती अपने दुनिया ना कोई पण छेड़े तमे घरे बैठा बैठा कोई पण प्रकार की माहिती मेळवी शको छो अने कोई पण प्रकार की माहिती तमे अपलोड करी शको छो अने एना कारणे आज आपणे जोईए छीए के दुनिया ना बधा देशो अने बधा शहेरो एक बीजा ने नजीक आवी गया छे भारत कैलिफोर्निया है अपना भारत में बेंगलोर आ बने महिती टेक्नोलॉजी क्षेत्र में बहुत आगे बढ़ता है तेरह कोई व्यक्ति कैलिफोर्निया बेंगलोर व्यक्ति एक बीजा साथ महिती आदान प्रदान सरलता से सहजाती करी सके महिती टेक्नोलॉजी लीधे बढ़ो है। तो आ तमाम मुद्दाओं की आप विस्तार की समझूती पुस्तक ने जुशु कि सूत्राव कापड़ अमदावाद महत्व है ओसाका जापान में आयु शहर है टेक्नोलॉजी दुनिया की अंदर के प्रगति साधी है तमाम मुद्दाओं की चर्चा अपने पुस्तक की अंदर जुशु तो आओ पुस्तक की अंदर। तो विद्यार्थी मित्रों अपने अगाऊ सूत्राव कापड़ विषे माहिती मेळवी हती जेनी अंदर आपणे वात करी हती कि भारतनी अंदर प्रथम कापड़नी मिल 1854 में मुंबई में स्थापी थी परंतु जेम जेम सूत्राव कापड़नी मांग भारतनी अंदर वधती गई एम एम एनो उद्योगनो निर्माण थतुं गयुं छे। तो एमां वात करीए तो आपणे अमदावाद गुजरातनी अंदर अमदावादनी वात करीए गुजरातमां साबरमती नदीना किनारे पर अमदावाद आवेलुं छे ईस्वीसन 1861 सालनी अंदर पहली सूत्राव कापड़नी मिल अमदावाद में स्थापना 1861 साल की अंदर कहवा है कि मुंबई पछी भारत में बीजू सौथी मोटू सूत्राव कापड़ कोई मोटो उद्योग निर्माता होय तो ये अमदावाद है। अमदावाद ने भारत मांचेस्टर तरीके ओळखवामां आवे छे। एक जनरल नो प्रश्न है याद रखवा जेवो छे के भारत मांचेस्टर तरीके कोने ओळखवामां आवे छे तो अमदावाद ने कारण के आ मांचेस्टर एक विदेश की अंदर मोटू आवेलू शहर है जो सूत्राव कापड़ मोटा पाये उत्पादन थाय छे। बात करिए तो आगे सानुकूल स्थान परिबल अमदावाद में सूत्राव कापड़ उद्योग विकास में मददरूप अमदावाद में कपास उत्पादन करना प्रदेशों खूब नजीक है अँ काचो माल सरलता उपलब्ध बनी है। तो बात करिए तो अमदावाद में जे आ उद्योग है सूत्राव कापड़ो एने अनुकूल सानुकूल वातावरण त्या है साथ साथ कपासना उत्पादन करता जिल्लाओ दाखला के भरूच जिल्लो है बराबर है वडोदरा है आ बधा जिल्लाओ नजीक होवाथी आसानीथी काचो माल सरलताथी अमदावादमां मेळवी शकाय छे एटले अहींया काचो माल सरलताथी मळी तो होवाथी अहींया सूत्राव कापड़नो उद्योग मोटा पाये विकास पामे छे। साथे साथे वात करीए तो मिलोने स्थापना माटे उद्योगना स्थापनानी सपाट मैदानो छे
ભૂમિની સરળતાઓ ઉપલબ્ધ છે, બરાબર છે. સાથે ગુજરાત અને મહારાષ્ટ્રની જેની વસ્તી ગીચતા આ ઉદ્યોગને કુશળ અર્ધકુશળ મજૂરો ઉપલબ્ધ થયા. સાથે બીજી વાત કહીએ તો ગુજરાત અને મહારાષ્ટ્રની જે સીમા રાજ્યોની સીમા સરહદ છે તેઓ પણ બહુ કુશળ અને અર્ધકુશળ, બરાબર, શિખાઉ અને શીખેલા કારીગરો બહુ મોટા પ્રમાણમાં મળી રહ્યા છે. એના કારણે પણ અહીંયા આ ઉદ્યોગ બહુ વિકાસ પામ્યો છે. સાથે સાથે વાત કરીએ તો માલની અવર જવર માટે સડક માર્ગો છે, રેલ માર્ગો છે, જેના લીધે તૈયાર થયેલો માલ સરળતાથી એક જગ્યાથી બીજી જગ્યાએ સ્થળાંતર કરી પહોંચાડવામાં આવે છે. વાત કરીએ તો મુંબઈ બંદર આ ઉદ્યોગ માટે જરૂરી મશીનરી આયાત કરવા અને સુતરાઉ કાપડ ઉદ્યોગની નિકાસની સુવિધાઓ પણ પૂરી. આ સુતરાઉ કાપડના ઉદ્યોગને મુંબઈ બંદર દ્વારા અમદાવાદને પોતે એમ કે જરૂરી નિકાસ માટેની માલ સામાન પૂરો પાડે છે, મશીનરીની જરૂર હોય તો પૂરી પાડે છે. એના લીધે પણ આ ઉદ્યોગનો વિકાસ ઝડપી અમદાવાદના અંદર થયો છે. અમદાવાદની અંદર સાથે વાત કરીએ તો, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં અમદાવાદની સુતરાઉ કાપડની ઉદ્યોગની કેટલીક સમસ્યાઓનું નિર્માણ થતી ઘણી બધી કાપડની મિલો બંધ રહી. આ સીમ કહેવાય કે વર્ષો પહેલાં અમદાવાદની અંદર ઘણી બધી મિલો હતી, આજે એમોની ઘણી ઘણી મિલો મોટાભાગે બંધ થઈ ગઈ છે અને કાપડ મિલો બંધ થઈ જવાના કારણે આજે બીજા અનેક ઉદ્યોગો પણ નિર્માણ પામ્યા છે, નાના મોટા સુતરાઉ કાપડનો ઉદ્યોગ. પરંતુ સુતરાઉ કાપડનો ઉદ્યોગ ગુજરાતના અંદર રાજા મહારાજાઓથી લઈ આજે પણ જાણીતો છે અને સુતરાઉ કાપડ માટે અમદાવાદ સાથે સાથે વડોદરા છે, સુરત છે, આ પણ બીજા જિલ્લાઓ જાણીતા છે. હવે આપણે આગળ વાત કરીશું તો ઓશાકા. તો ઓશાકા શું છે? તો એક જાપાનનું મહત્ત્વનું કાપડ ઉદ્યોગ કેન્દ્ર છે, જે જાપાનના માન્ચેસ્ટરના નામે ઓળખવામાં આવે છે, બરાબર, કે જાપાનના માન્ચેસ્ટર તરીકે ઓળખવામાં આવે છે. ઓશાકામાં સુતરાઉ કાપડ ઉદ્યોગના વિકાસ અને ભૌગોલિક કારણો આ થાય છે. જે ઓશાકા જે જાપાનનું મહત્ત્વનું જે કાપડ ઉત્પાદન કેન્દ્ર છે એનું કારણ એ શું છે કે તેઓ સુતરાઉ કાપડના ઉદ્યોગ માટે વિકાસ થયો છે એના પાસે ભૌગોલિક કારણો જવાબદાર છે. ભૌગોલિક કારણો એટલે કે જમીન, પાણી, જળ સુવિધા, કાચો માલ, આ બધું સરળતાથી મળી રહેતું હોવાથી એનો વિકાસ ઝડપી બન્યો છે. તો વાત કરીએ તો શું કહેવા માગે છે, ઓશાકાની વિશેષતા શું છે? તો ઓશાકાની ચારે બાજુ વિશાળ મેદાનો સુતરાઉ કાપડના મિલોના વિકાસ માટે આસાનીથી જમીનની ઉપલબ્ધતાઓ સુનિશ્ચિત કરે છે. શું કહે છે? વિશાળ મેદાનો છે, જો મેદાનો, ખુલ્લા મેદાનો અને જમીન ઉપર આસાનીથી કાપડની મોટી મોટી મિલોનું નિર્માણ કરી શકાય છે. એટલે એમને તેમ જમીન મિલો ઉત્પન્ન કરવા માટે, ઊભી કરવા માટે, ઉદ્યોગો બનાવવા માટે જમીન મળી રહે છે. બીજું છે કે ગરમ ભેજવાળી આબોહવા છે. શું છે? ગરમ ભેજવાળી આબોહવાના લીધે વણાટ અને કાંતણ માટે પણ બહુ ઉપયોગી છે. વણાટ અને કાંતણની સરળતાથી જલ્દી એને નિર્માણ કરી શકાય છે. સાથે સાથે કહીએ તો અહીંયા એક નદી છે, યોડો નદી, જે મિલો માટે પૂરતા પ્રમાણમાં જળ ઉપલબ્ધ કરાય. કારણ કે કોઈપણ ઉદ્યોગનું નિર્માણ માટે જળ જરૂરી છે. જળનો જથ્થો જેટલા પ્રમાણમાં વધારે મળતો હોય એ જગ્યાએ સરળતાથી કોઈપણ ઉદ્યોગનું નિર્માણ કરી શકાય છે. એટલે યોડો નદી દ્વારા પાણીનું જથ્થો પ્રમાણમાં મળી રહે છે, મજૂરો સરળતાથી મળી રહે છે. તેમજ બંદરની ભૌગોલિક સ્થિતિ, કપાસની આયાત કરવા અને કાપડની નિકાસની સુવિધા ઉપલબ્ધ. બીજું કે જે આ યોડો નદી જે છે એના કિનારે બંદર નો વિકાસ થયેલો હોવાથી માલનું સામાનનું આસાનીથી એક જગ્યાથી બીજી જગ્યાએથી સ્થળાંતર કરી શકાય છે. તેમજ કપાસ પણ મેળવી શકાય છે અને કાપડ જે તૈયાર થયેલું છે એની સરળતાથી સ્થળાંતર કરી એક જગ્યાથી બીજી જગ્યાએ પહોંચાડવામાં સુવિધાઓ છે. સાથે સાથે વાત કરીએ ઓશાકાના કાપડ ઉદ્યોગ સંપૂર્ણપણે આયાત કાચા માલ પર આધાર રાખે છે. જે ઓશાકા જે ક્ષેત્ર છે જાપાનની અંદર આવેલું છે એનું જે કાપડ ઉદ્યોગ છે જે કાચો માલ આયાત થાય છે, બરાબર, એટલે કે મેળવવામાં આવે છે બીજા દેશોમાંથી, એના ઉપર આધાર રાખે છે. જેવા કે ઇજિપ્ત દેશ છે, ભારત છે, ચીન છે અને યુએસથી પોતે આ પોતે શું કરે, કાચો માલ મેળવે છે. કાચો માલ એટલે કે ઊન છે, રૂ છે, રેશમ છે, કપાસ છે, બરાબર છે. આ બધો કાચો માલ મેળવી અને પોતે કાપડનું નિર્માણ કરી સરળતાથી બીજા દેશોની અંદર પોતે નિકાસ કરે છે. આગળ જોઈએ તો ત્યાંનું ઉત્પાદન મોટાભાગે નિકાસ કરવામાં આવે છે. શું કહે છે? જે જાપાનની અંદર આવેલું ઓશાકા છે ત્યાં જે પણ માલ સામાન તૈયાર થાય છે એના દેશમાં નહીં પરંતુ બીજા દેશોની અંદર મોસ્ટ ઓફ શું કે નિકાસ કરે છે, વેચે છે અને એની આર્થિક આવક પોતાના દેશને, શહેરને પણ થતી હોય છે. ઊંચી ગુણવત્તા અને ઓછા મૂલ્યના કારણે એક સારું બજાર પણ પ્રાપ્ત થાય અને તેની ઊંચી ગુણવત્તા છે અને એની કિંમત ઓછાના કારણે એનું બજાર પણ સારું મોટા પ્રમાણમાં છે. જાપાનનું એક આ મહત્ત્વનું કેન્દ્ર કર્યા છે. પરંતુ તાજેતરમાં આજે જોઈએ છીએ તો ઓશાકામાં સુતરાઉ કાપડ ઉદ્યોગનું સ્થાન અન્ય ઉદ્યોગોએ લઈ લીધું છે. આજે આપણે જોઈએ છીએ ઘણા બધા નાના મોટા ઉદ્યોગોનું નિર્માણ થયું છે, જેના કારણે જોઈએ તો લોખંડ પોલાદ ઉદ્યોગ છે, મશીનરી છે, જહાજ છે, જહાજો બનાવવાનો ઉદ્યોગ છે, ઓટોમોબાઈલનો ઉદ્યોગ છે, વિદ્યુત ઉપકરણો બનાવવાનો અને સિમેન્ટ બનાવવાના ઉદ્યોગો આજે આજ શું કર્યું છે, સુતરાઉ કાપડનો જે મહત્ત્વ હતું એનું મહત્ત્વ આજે ઓછું થઈ ગયું છે. એના લીધે બીજા ઉદ્યોગો નિર્માણ પામ્યા છે. હવે આપણે આગળ જોઈશું
માહિતી તકનીકી. તો કલ્પના કરો કે જો કાર્ય કરો કે કંપની કાર્ય દિવસમાં 24 કલાક સંચાલિત રહે તો કેટલું કામ સંપાદિત કરી શકાય છે. સંયુક્ત રાજ્ય અમેરિકા અને બેંગ્લોરમાં ભારતની કેટલીક સોફ્ટવેર કંપનીઓ આવું કરવા માટે કરે છે. આજે જો માહિતીની તકનીકની મોટરોપે જોઈએ છીએ કે આપણે કોઈપણ દુનિયાના શેરેથી માહિતીનું અપલેપ કરી શકીએ છીએ, સરળતાથી માહિતી મેળવી શકીએ છીએ અને સરળતાથી માહિતી અપલોડ પણ કરી શકીએ છીએ. તો અહીંયા ભારત વાત છે કે સંયુક્ત રાજ્ય અમેરિકા અને આપણું જે માહિતી ટેકનોલોજીના લીધે જોઈએ તો ઇન્ટરનેશનલ ટેકનોલોજી માહિતીનું સૌથી મહત્ત્વનું આપણો ભારતનો શહેર છે તો બેંગ્લોર છે. બેંગ્લોર જે સોફ્ટવેર કંપનીઓની અંદર સૌથી આગળ છે, બરાબર છે. તો વિશ્વમાં આ રીતે શિફ્ટમાં કામ કરનાર અનેક રસ્તાઓ છે. શિફ્ટમાં એકબીજા સાથે જોડાયેલા મોસ્ટ ઓફ એ કંપનીઓ જો જે છે ટેકનિકલ માહિતીના આધારે જોડાયેલી છે, બરાબર છે. ઉદાહરણ તરીકે આપણે એક જોઈએ તો કે બે સોફ્ટવેરો છે, બરાબર. એક છે કેલિફોર્નિયાનું સિલિકોન વેલી અને બીજું છે આપણું બેંગ્લોરમાં આવેલું સિલિકોન વેલી, બરાબર છે. હવે આ બંને પોતે એકબીજા સાથે જોડાયેલા છે. જ્યારે સ્મિતા અહીંયા બે છોકરીઓ છે, સ્મિતા બેંગ્લોરમાં સૂઈ જાય ત્યારે તેની ડેની જે કેલિફોર્નિયાની અંદર આવેલી જે છોકરી છે એ પોતે કામ કરી શકે છે, બરાબર. અને પોતાના કાર્ય દિવસની સમાપ્તિ પર એ કાર્યની પ્રગતિનો અગત્ય સંદેશ સ્મિતાને મોકલી શકે છે. કારણ કે આપણને ખબર છે કે અમુક દેશો વચ્ચે રાત દિવસની અંદર પ્રમાણ હોય છે, બરાબર છે. એટલે જ્યારે ડેની જે છે પોતે પોતાના દેશની અંદર આ ટેકનિકલ લાહિતીને માહિતી તકનીક પર કામ કરતી હોય, બરાબર, તો સ્મિતા ભારતની અંદર બેંગ્લોરની અંદર પોતે સુઈ રહે પરંતુ બીજા દિવસે પોતે એના પર પોતે કામ કરી શકે છે. એવી માહિતી ટેકનોલોજીનો વિકાસ આજે ભારતની અંદર ને પૂરા દુનિયાની અંદર થયેલો છે. જોઈએ છે તો કેટલાક કલાક પછી જ્યારે બેંગ્લોરમાં સ્મિતા કાર્યાલય પર પહોંચી છે તો તે જાણે છે કે એક સંદેશો તેની રાહ જોઈએ છે. આપણે આગળ જોયું કે જે કેલિફોર્નિયાની જે ડેની નામની જે છોકરી છે એને જે સંદેશો મોકલ્યો હતો, બરાબર, એને પોતે દિવસ દરમિયાન મોકલ્યું. પણ ભારતનો એ દિવસ જ્યારે વિદેશોમાં દિવસ હોય છે ત્યારે ભારતનો રાત હોય છે, એ સંદેશો આવીને પોતાના કોમ્પ્યુટરની માહિતી ઉપર આવી જાય છે. ત્યારે બીજા દિવસે જોઈએ છે તો ભારતની સ્ત્રી કે છોકરો કે કોઈ પણ જે પોતે માહિતી સાથે જોડાયેલા હોય તો બીજા દિવસે એ પોતે સંદેશો મેળવી શકે છે અને એકબીજા સાથે ચર્ચા વિચારણા કરી શકે છે. તો આજે જોયું ટેકનિકલ લાઇનના લીધે આજે દેશ વિદેશની અંદર માહિતીઓનું અગત્ય આદાન પ્રદાન થતું રહ્યું છે. વાત કરીએ તો અને તરત જ યોજનાના કાર્ય સાથે પોતે જોડાઈ શકે છે. પોતાના કાર્ય દિવસની સમાપ્તિ બાદ તે પોતાના કાર્યના પરિણામો પૂર્ણ કેલિફોર્નિયા મોકલે છે. પછી પોતે જો જે ભારતમાં આવેલો સંદેશો છે એ પોતે એના પર કામ કરી અને પોતે રિટર્ન પણ પોતાના જ્યોથી પણ જે પણ દુનિયાના કોઈપણ છેડેથી આવેલો સંદેશો માહિતી છે પોતે રિટર્ન મોકલી શકે છે. આ પ્રકારે સંવાદ સાથે કાર્ય સાથે થાય છે. માનો કે બંને કાર્યાલયમાં એક સાથે બેઠા છે પરંતુ આપણને એવું લાગે કે દુનિયાના આપણે ભલે અહીંયા ભારતમાં છીએ પરંતુ આપણે દુનિયાના કોઈપણ છેડેથી કોઈપણ નાગરિક સાથે વાતચીત કરી શકીએ છીએ, માહિતીનું આદાન પ્રદાન થઈ શકે. એ શેના લીધે? માહિતી તકનિકના લીધે. આજે જોઈએ છે ટેકનોલોજીના યુગની અંદર કોઈપણ પ્રકારની માહિતી તમે સરળતાથી અપલોડ કરી શકો છો અને મેળવી શકો છો, બરાબર છે. સાથે સાથે આગળ વાત કરીશું તો માહિતી તકનિકની ઉપયોગ ઉદ્યોગ માહિતીના સંગ્રહ પ્રક્રિયા અને વિતરણની વ્યવહારમાં રાખે છે. માહિતી તકનીકના લીધે જે કોઈપણ ઉદ્યોગ હોય એની કેટલી માહિતી કેટલા પ્રમાણમાં છે એનો સંગ્રહ કરી શકે છે. સાથે સાથે આપણે જોઈએ છીએ તો એના પર કેવા પ્રકારની પ્રક્રિયા કરવી એનું પણ અંદર ઉલ્લેખ હોય છે. સાથે સાથે એના સાથે કે ઉદ્યોગ સાથે કેવો વ્યવહાર જોડાયેલો છે એ તમામ ડિટેલ્સ એની અંદર હોય છે. વર્તમાનમાં ઉદ્યોગ વૈશ્વિક બની ગયો છે. આજે માહિતી ટેકનોલોજીનો ઉદ્યોગ છે વૈશ્વિક એટલે વિશ્વ સ્તરે પ્રસરી રહ્યો છે. આજે કોઈ પ્રમાણે તમે મોબાઈલ પર બેઠા બેઠા પણ ગમેતી માહિતી દુનિયાના ગમે તે છેડે અપલોડ કરી શકો છો અને મેળવી શકો છો. જોઈએ છે ટેકનોલોજી છે, રાજનીતિ છે, બરાબર છે, સામાજિક આર્થિક પરિવર્તનને કારણે આવું બધું શક્ય બન્યું છે. મુખ્ય પરિબળો જે આ ઉદ્યોગના ભૌગોલિક સ્થાનને નક્કી કરે છે અને જે પણ મુખ્ય પરિબળો છે, દાખલા કે રાજનીતિ આધારિત માહિતી જોઈએ, સામાજિક આધારિત, આર્થિક રીતે ટેકનોલોજી, કોઈ પણ પરિબળ આધારિત ઉદ્યોગના ભૌગોલિક સ્થાનને નક્કી કરવામાં આવે છે. તે સંશોધનની ઉપલબ્ધતા, ખર્ચ અને માળખું છે, બરાબર છે. અને આ સંશોધનની ઉપલબ્ધતા મુખ્ય ખર્ચ અને માળખા પર આધાર રાખે છે. માહિતી ટેકનોલોજીની ઉદ્યોગની મુખ્ય ધરી છે કેલિફોર્નિયાની સિલિકોન વેલી. આ જે માહિતી ટેકનોલોજીને આજે જે દુનિયાની અંદર બધા દેશોની અંદર એનો વિકાસ થયો છે, ભારતની અંદર વાત કરીએ તો બેંગ્લોરની અંદર વિકાસ થયો છે, પરંતુ એનું મુખ્ય ધરી એટલે કે એનો મુખ્ય આધાર છે કેલિફોર્નિયા જે દેશ છે એના અંદર આવેલું જેમ સિલિકોન વેલી નામનું જે શહેર છે, જેમ ભારતનું સિલિકોન વેલી તરીકે બેંગ્લોરને ઓળખવામાં આવે છે, બરાબર છે. અહીંયા લખ્યું છે કે ભારતના સિલિકોન વેલી અને ભારતનો બેંગ્લોર એ બંને છે. એટલે ભારતનો એક પણ જનરલનો એનો પ્રશ્ન છે કે ભારતના સિલિકોન વેલી તરીકે કોને ઓળખવામાં આવે છે તો છે બેંગ્લોરને. ઓકે,
એ કેલિફોર્નિયા જે છે સિલિકોન એ દુનિયાનું સૌથી શ્રેષ્ઠ માહિતીના આદાન પ્રદાન માટેનું કાર્યસ્થળ છે એમ ભારતની અંદર બેંગ્લોર પોતે ટેકનોલોજીકલ લાઇનની અંદર સૌથી મહત્ત્વનું અને આગળ પડતું શહેર છે. આગળ જોઈશું તો વાત કરીએ તો બેંગ્લોર વિશેની માહિતી મેળવીશું. તો બેંગ્લોર વિશે શું છે? તો બેંગ્લોર દખ્ખણના ઉચ્ચ પ્રદેશ પર છે. બેંગ્લોર જે દખ્ખણ જે આપણે સાઉથની અંદર જોઈએ છીએ તો કર્ણાટક રાજ્યની અંદર દખ્ખણ ઉચ્ચ પ્રદેશ પર આવેલું એક મોટું શહેર છે, જ્યાંથી એનું નામ સિલિકોન ઉચ્ચ પ્રદેશ પડ્યું છે. બરાબર, એટલે એને સિલિકોન ઉચ્ચ પ્રદેશ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ શહેર વર્ષભર સમઘાત આબોહવામાં એટલે જસમઘાત આબોહવા એટલે સરખી આબોહવા છે. બરાબર, ગરમ ઠંડી ભેજવાળી બરાબર મિશ્ર આબોહવાને કારણે સમઘાત છે. સમાન બધું પ્રમાણ સરખું હોવાના લીધે પોતે ત્યાં જગ પ્રસિદ્ધ જાણીતું છે. ઉચ્ચ પ્રદેશ પર આવેલું હોય તે ખાસ કરીને સિલિકોન વેલી સાન્તાક્લોઝ ખીણનો એક ભાગ છે. આ જે સિલિકોન વેલી જે છે એ સાન્તાક્લોઝ નામની જે ખીણ છે એનો એક ભાગ છે. આ બધા ખીણોના નામ છે જે ઉત્તર અમેરિકામાં રોકીચ પર્વતમાળાની નજીક આવેલી છે. જે સિલિકોન વેલી જે છે બરાબર છે, જે આપણે વાત કરી કેલિફોર્નિયાની અંદર આવેલું સિલિકોન વેલી જે છે એ ઉત્તર અમેરિકાની જે પર્વતમાળા છે રોકીચ પર્વતમાળા, જેમાં આપણા પણ ભારતની અંદર ઘણી બધી અરવલ્લી એ બધી પર્વતમાળાઓ છે બરાબર, હિમાલયની પર્વતમાળા છે, એ જે રોકીચ પર્વતમાળા છે એની નજીક આવેલી છે. આ ક્ષેત્રની આબોહવા સમશીતોષ્ણ છે, એટલે કે જે ઠંડક ઉપર આધારિત રાખવાની છે. જ્યાં જોઈએ છીએ ક્યારેક જે તાપમાનનું પ્રમાણ 0 સેન્ટીગ્રેડ નીચે, એટલે કે વાત કરીએ આપણે કે સમશીતોષ્ણ એટલે ઠંડક ઉપર આધાર રાખવાનો છે, એટલે 0 સેન્ટીગ્રેડથી પણ નીચું જાય છે. સિલિકોનની વાત કરીએ તો ઉચ્ચ પ્રદેશ બેંગ્લોર અને સિલિકોન વેલી કેલિફોર્નિયાના ભૌગોલિક સ્થાનનો લાભ અહીં દર્શાવવામાં આવે છે. સિલિકોનનો જે ઉચ્ચ પ્રદેશ છે એ જે બેંગ્લોર શહેર છે આપણે વાત કરી તેમાં, આ સિલિકોન વેલી જે કેલિફોર્નિયા એનો જ ભૌગોલિક સ્થાનનો લાભ આપણે જાણી શકીએ છીએ કે દુનિયાની કોઈ પણ જગ્યાએ માહિતીનો અપલેપ અને પોતે માહિતી મેળવી શકાય છે. સાથે આપણે વાત કરીએ તો આમ આપણે આ બંને શહેરોની સચ્ચી સમાનતા જોઈ શકીએ છીએ. તે સિલિકોન વેલી નામનું શહેર છે અને તેમજ આપણે સિલિકોન ઉચ્ચ પ્રદેશ જે બેંગ્લોર છે એ બંને વચ્ચેની ભૌગોલિક માહિતી, બંને વચ્ચેનો વિસ્તાર, બંને વચ્ચેની જે ભૌગોલિક સ્થાન છે એ બંને વચ્ચે શું ફરક છે એના વિશે જોઈ શકે છે. અને આ બંને શહેરનો દુનિયાની અંદર વિકાસ થયો છે જેને લીધે જો ટેકનોલોજીના યુગના લીધે માહિતી તકનિકના લીધે કે પોતે આપણે આજે જોઈ શકીએ છીએ કે કોઈપણ દુનિયાની માહિતી મેળવવા માટે આપણે માહિતી અપલોડ પણ કરી શકીએ, ડાઉનલોડ કરી શકીએ છીએ અને મેળવી શકીએ છીએ. આ ટેકનોલોજીનો યુગ આજે ભારતની અને પણ દૂર દુનિયાની અંદર જાણીતો મળે છે. હવે વાત કરીએ તો ભારતના મહાનગરીય કેન્દ્રોમાં અન્ય ઉભરાતા માહિતી ટેકનોલોજી નાભી કેન્દ્ર છે. બરાબર, ભારતના કેટલાક મહાનગરીય કેન્દ્રોમાં આવા ઘણા બધા બેંગ્લોરની પણ એમ ઘણા બધા બીજા શહેરોના અંદર પણ ટેકનિકલ માહિતીનો ઉપયોગ થતો ગયો છે, એનો ઉદ્યોગ વધતો ગયો છે. જેમ કે છે મુંબઈ છે, નવી દિલ્હી છે, હૈદરાબાદ છે, ચેન્નઈ છે, એ સિવાય પણ અન્ય સ્થાનો છે, ગુંડગાંવ છે, પુણે છે, તિરુવનંતપુરમ છે, કોચીન છે, ચંડીગઢ છે, માહિતી ટેકનોલોજી ઉદ્યોગ માટે મહત્ત્વના કેન્દ્રો બન્યા છે. તો આપણે વાત કરી હતી કે ભાઈ જેમ જેમ ઉદ્યોગોનું નિર્માણ ભારતની અંદર દુનિયાની અંદર થતું રહ્યું છે તેમ તેમ ભારતની અને દુનિયાની દેશોની આર્થિક પરિસ્થિતિ આગળ આવી છે. આજે જોઈએ ટેકનોલોજીની લાઇનની અંદર તમામ દેશો દુનિયાની અંદર આગળ છે, ભારત પણ આપણો એક દેશ વિકાસશીલ દેશોની હરોળમાં છે. બરાબર છે, અને આ ટેકનોલોજીના લીધે આજે ભારતની આર્થિક સ્થિતિ પણ આગળ છે. બરાબર છે, આપણે કોઈપણ દેશનો આર્થિક વિકાસ અને આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીએ તો એ દેશનો આર્થિક વિકાસ એના દેશના અંદર નિર્માણ પામેલા ઉદ્યોગો પર છે. તો આપણે આના અંદરથી માહિતી મેળવીએ મિત્રો કે માહિતી તકનીકની છે ઘણા બધા નાના મોટા ઉદ્યોગો કોઈ પણ દેશનો આર્થિક વિકાસ તેના દેશની અંદર રહેલા કેન્દ્રોની અંદર રહેલા નાના મોટા ઉદ્યોગો પર છે અને એના લીધે પોતાના દેશ અને દુનિયાની અંદર પોતે પોતે આગળ વધી પોતાનું નામ કમાઈ શકે છે.